તો પણ રાજા ઠાકોર, શહેરથી હું પહેલી વાર આવ્યો ત્યારે તમને પગે લાગ્યો હતો. તમે વડીલ છો એટલા માટે નહીં, પણ પેલા છગનની વિધવા દીકરીના ફરીવાર લગ્ન કરવાની વાત કરી રહ્યા હતા એટલે. એ વાત બીજી હતી. દેવ, અમે લોકો હંમેશા બેવડી જિંદગી જીવતા હોઈએ છીએ. બીજાના માટે અલગ અને અમારા પોતાના માટે અલગ. જો કે બધો દેખાડો છે, પણ એક વાત નક્કી છે કે અમારે ત્યાં વિધવાના બીજા લગ્ન નથી થતા. તો હું રજા લઉં. અમારી વાત પૂરી નથી થઈ. દેવ, એક વાત ચોક્કસ છે કે અમે દેવલીના બીજા લગ્ન નથી કરી શકતા. એટલે તને એક રસ્તો બતાવીએ છીએ. શું? કે તું દેવલીને લઈને ભાગી જા. રાજા ઠાકોર? હા દેવ, એ નાદાનને અમે ખૂબ ગાળો દઈશું. કુળનું નામ બોલીને ભાગી ગઈ છે એમ કહીને અમારું નાક પણ અમે સાચવી લઈશું. પણ તું ફિકર ન કરીશ. તમારા ભાગી જવાની બધી જ વ્યવસ્થા અમે કરી દઈશું. પણ દેવ, એક વાત યાદ રાખજે, આ વાતની કોઈને ખબર ન પડે. નહીં પડે રાજા ઠાકોર, કોઈને પણ ખબર નહીં પડે. પણ દેવલી ભાગીને લગ્ન નહીં કરે. શું? હા, કારણ કે આ દેવ અને દેવલીની જિંદગીનો સવાલ નથી. વર્ષોથી ચાલતી આવતી ખોટી પરંપરાઓ અને રીત રિવાજો વિરુદ્ધની લડાઈ છે જે આ સમાજને કોરી ખાઈ રહી છે. દેવલી લગ્નની ચુંદડી ઓઢશે તો આપના આશીર્વાદથી ઓઢશે. હવેલીથી વિદા થશે તો આપની મંજૂરીથી મારી સાથે વિદા થશે. દેવ! રાજા ઠાકોર, આ તો ધર્મયુદ્ધ છે. આમાં કોઈ પ્રકારની બાંધછોડ નહીં થાય. કાં તો પૂરેપૂરી હાર થશે અને કાં તો જીત. ભાઈ લાગો, રજા લાવજો. દીકરા દેવ, ભગવાન કરે અને તમારી જીત થાય અને અમારી હાર થાય. અમારી હાર થાય દીકરા, અમારી હાર થાય. તમે કેવી વાત કરો છો નાના ઠાકોર? પેલા મગતરાની એ હિંમત કે તે અમારા ખાનદાનની ઇજ્જત પર હાથ નાખે? ના ના, એવી વાત નથી. અમને લાગે છે કે આખું ગામ, આપણો સમાજ, બધા લોકો પેલા નીચ દેવની સાથે છે. હવે તમે ચિંતા કરવાનું છોડી દો. હવે તો આખું ગામ કે ઉપરથી ભગવાન પણ જો નીચે આવશે ને તે દેવને મોતના મોંમાંથી કોઈ બચાવી નહીં શકે. દેવલી, તમે આ સમયે? ખૂબ જ પ્રેમ કરો છો ને દેવ તમે અમને? બોલો. દેવલી, હું જાણું છું મેં તમારું દિલ દુભાવ્યું છે. સાચું કહું તો હું તમને બહુ જ પ્રેમ કરું છું. તો તમને આ પ્રીતના સમ દઈએ છીએ દેવ. અત્યારે જ આ ગામ છોડી જતા રહો. આ શું બોલો છો તમે? અમે જાતે અમારા કાને સાંભળીને આવ્યા છીએ કે એ લોકો તમને જીવથી મારી નાખશે. એટલે એ લોકો અહીં પહોંચે તે પહેલા તમે જતા રહો દેવ. જતા રહો. હું તમને એકલા મૂકીને નહીં જાઉં. અમારી ચિંતા ના કરશો દેવ. અમે તો આમે બરબાદ થઈ ચૂક્યા છીએ. પહેલા લગ્ન કર્યા, પછી વિધવા થયા, એ તો તમે જાણો છો. પણ તમે એ નથી જાણતા કે પછી અમારી આબરૂ લૂંટી લેવાઈ. બહુ જ ક્રૂરતાથી કચડી નાખી, પીખી નાખી અમને. દેવલી, હસી ફૂલ ક્યારે દેવતા ઉપર ન ચડાવાય દેવ મારા. હવે અમે તમારા લાયક નથી રહ્યા.
દેવલી, તમને શું લાગે છે મારો પ્રેમ ખતમ કરી દેવા માટે આટલું પૂરતું છે? અમે પ્રેમ ખતમ કરવા ક્યાં કહીએ છીએ? અમારી વાત માની લો દેવ, શહેર પાછા જતા રહો. ઠીક છે, તમારી જીત સાચી. લ્યો, અમે સેતો ભરી લીધો તમારા નામનો. દેવલી, આ શું કર્યું તમે? દેવલી, પતિ માની લીધા છે તમે. હવે અમે અમારા સૈતાની ભીખ માંગીએ છીએ. જતા રહો, આ ગામ છોડી જતા રહો. દેવલી, બહાર નીકળ કૂતરા, આજનો સુરત તારી મોત લઈને આવ્યો છે. દેવ, બહાર નીકળ. હું કહું છું બહાર નીકળ દેવ. આવ બહાર.